અને હવે વાત કરીએ આણંદની, જે આણંદમાં તસ્કરોની અફવા વચ્ચે તસ્કરો ત્રાટ્યા છે. જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં દુકાનના તાળા તોડવામાં આવ્યા. પોસ્ટ ઓફિસ નજીક મોબાઈલની દુકાનમાં ચોરી થઈ. દુકાનમાં ચોરીનો પ્રયાસ કરતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. ચોરીનો ત્રીજો બનાવ છતાં પોલીસનું સબસલામતનું ગાન જોવા મળ્યું છે. એક પછી એક રાજ્યમાં હવે ચોરીના બનાવ, હત્યાના બનાવ સતત વધવા લાગ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ઇરશાદ સૈયદ અમારી સાથે જોડાયા છે. ઇરશાદ, આણંદ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ચોરીના બનાવ સીસીટીવી સામે આવ્યા. જે જણાવી દઉં કે જે આણંદ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ચોર આવ્યા હોવાની છે, તેમાં નિર્દોષ લોકો અને પીટવા પર આવી રહ્યા છે, છતાં પણ પોલીસ તંત્ર જાગતું નથી અને સબ સલામત હોવાનું ગાણું ગાઈ રહ્યું છે. ત્યારે આ ચોરીનો ત્રીજો બનાવ સામે આવ્યો છે, જેમાં જે શહેરના મુખ્ય વિસ્તાર છે, બસ સ્ટેન્ડ વિસ્તાર, ત્યાં તસ્કરો મોબાઈલની દુકાનમાં ત્રાટક્યા હતા અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. છતાં પણ પોલીસ તંત્ર આ મામલે કંઈ પણ કરવા તૈયાર નથી. ના રાત્રિનું પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. રાત્રિના સમયે જે સ્થાનિક લોકો છે એ રાત્રિ જાગરણ કરી રહ્યા છે અને પોતાનો સ્વ બચાવ માટે પોતાનું જાગરણ કરી રહ્યા છે અને જિલ્લા પોલીસ તંત્ર પરથી લોકોનો ભરોસો ઉઠી રહ્યો છે તેવી કામગીરી જિલ્લા પોલીસ તંત્રની હાલ સુધી રહી છે. જી, આભાર માહિતી માટે.